એનો દાખલો પેલો છે કે નીચેની આકૃતિમાં એક્સ છો તો તો મિત્રો આ સ્વાધ્યાયમાં આપણે છે એક નિયમિત બહુકોણ અને અંતકોણ એટલે કે નિયમિત બહુકોણ પરના દાખલા આપવામાં આપણે આપ્યા છે એની આપણે આજે અહીંયા ચર્ચા કરવાની છે. તો મિત્રો પહેલાં આપણે જોઈ લઈએ કે ભાઈ બહિષ્કોણ કોને કહેવાય. તો બહિષ્કોણ એટલે બહારના ખૂણા અને અંતકોણ એટલે અંદરના ખૂણા. જે તમે ધોરણ 7ની અંદર અંતકોણો બહુકોણ રેખિક કોણ યુગ્મકોણ એ બધી વિશે માહિતી મેળવી લીધેલી હશે. આજે આપણે અંતકોણ અને બહિષ્કોણના ખૂણાની માહિતી આપણે મેળવવાની છે. એટલે મિત્રો આપણે આગળના મહાવરામાં જોયું એટલે સ્વાધ્યાયમાં જોયું 3.1ની અંદર કે કોઈ પણ બહુકોણ કે કોઈ પણ જે બહુકોણ હોય એની બાજુઓની સંખ્યા જો ફરે તો અંદરના ખૂણાનું માપ પણ ફરે. પણ ખાસ યાદ રાખજો મિત્રો કે બહુકોણ જે છે એમાં બાજુની સંખ્યા ફરે તો અંદરના ખૂણાનો સરવાળો પણ ફરે છે. પરંતુ અહીંયા જે વ્યાખ્યા આપેલી છે કે કોઈ પણ બહુકોણના બહિષ્કોણ, બહિષ્કોણ એટલે બહારના ખૂણા, કોઈ પણ બહુકોણના બહિષ્કોણનો સરવાળો હંમેશા ધ્યાન રાખજો હંમેશા કેટલો થાય 360 થાય છે. તો મિત્રો આ જે આકૃતિ પહેલી આપેલી છે એમાં બહારના ખૂણા જે આપેલા છે એને કેવા કહેવાય, બહિષ્કોણો કહેવાય. એકનું માપ 125 આપ્યું છે, પછી બીજાનું 125 અને ત્રીજાનું પણ 100 આપેલું છે. અંદરના ખૂણા ત્રણે કેવા થયા, તો કે એ થયા અંતકોણો. એટલે બહિષ્કોણના બધા જે ખૂણા છે એના સરવાળો કેટલો થાય, 360 અંશ થાય છે. એટલે મિત્રો આપણે શું કહું, એક્સ બરાબર શું છે, જો આ બંને 125 આપ્યા છે તો આ બધાનો સરવાળો કેટલો, 360 થાય છે. તો એક્સનું માપ શું આવ્યું, તો આપણે મિત્રો લખી શકીએ કે ભાઈ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય છે, તો કે 360 અંશ થાય છે. આપણે શું એક્સનું મૂલ્ય ગોતવાનું છે, તો અહીં મૂકીએ કે ભાઈ એક્સ વત્તા બીજો કેટલો આપ્યો, 125 વત્તા ત્રીજો કેટલો આપ્યો, 125. આ ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય, તો કે 360 અંશ થાય છે. હવે મિત્રો આગળ જોઈએ તો એક્સ બરાબર 125 વત્તા 125 કેટલા થશે, તો કે 250 બરાબર 360 અંશ. હવે ડાબા જબા લઈ જતા એક્સ બરાબર 360 માઇનસ 250, તેથી એક્સ બરાબર કેટલા આવશે, 110. તો આ એક્સ બરાબર માપ તમારો 110 અંશ. એ મિત્રો અહીં ત્રણ બાજુ આપેલી છે, એ ચાર બાજુ હોય, પાંચ બાજુ હોય, છ બાજુ હોય કે પછી એન બાજુ હોય, આ બહિષ્કોણની કેટલી કોઈ પણ બાજુ હોય, ચાહે આ ત્રણ બાજુ છે, અહીંયા પાંચ બાજુ આપી છે, છ બાજુ હોય, સાત બાજુ હોય કે ચાહે એન બાજુ હોય, એ બધી બાજુનો માપનો કેટલો થાય, તો કે 360 અંશ થાય છે. તો દાખલો આપણો એ પહેલો થયો, એ પૂર્ણ થઈ ગયો. દાખલા બીમાં હવે જો અહીં તમને પાંચ બાજુ આપેલી છે, એક બાજુ, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી. પણ આ પાંચ બાજુ જોતા તમને ખ્યાલ મિત્રો આવશે કે અહીંયા જો તમને માપ આપેલો 70 આપેલું છે, અહીં એક્સ આપેલું છે, અહીં 60, પણ આ બંને માપ આપેલા નથી. તો ત્યાં તમારે આકૃતિ વિચારો કે શું આપેલું છે, તો ત્યાં આપણે કાટખૂણાના સંકેતો આપેલા છે. શે જો મિત્રો કાટખૂણો હોય તો એમાં કેટલું હોય, તો એનું માપ છે 90 અંશ હોય, તો અંદર પણ આ 90 અંશ છે. તો આ બંને ખૂણા કેવા થાય, તો પાસ પાસેના, તો એ પણ કેવા થાય, 90 અંશનો થાય છે. તો માપ જો 1, 2, 3, 4 ને 5 બધા મળી ગયા છે. આ કાટખૂણાનો સંકેત છે એટલે માપ કેટલો હોય, 90 અંશ હોય છે. એટલે જો આ 90 અંશનો હોય તો આ કેટલા અંશનો હોય, 90 અંશનો હોય છે. તો આ કેવો બહિષ્કોણ જ છે. તો લખી શકીએ આપણે કે ભાઈ બહિષ્કોણના
માપનો સરવાળો કેટલો થાય? 360 અંશ થાય છે. હવે આપણે કોનું માપ એક્સ ગોતવાનું છે તો મૂકીએ એક્સ અંશ, પછી 90 અંશ, ત્યારબાદ કેટલું છે 60 અંશ, ત્યારબાદ ફરી પાછું 90 અંશ વત્તા 70. 1, 2, 3, 4, 5 આનો બધાનો સરવાળો કેટલો થાય? તો કે 360 થાય છે. હવે મિત્રો સરળ કરો, એક્સ બરાબર 9 ને 6 15, 15 વત્તા 9 કેટલા થાય? તો કે 240. 240 વત્તા 70 કેટલા થાય? તો કે 310 બરાબર 360 અંશ. માટે કહી શકાય તો એક્સને હવે આ પછી કે બરાબરની જમણી બાજુ જશે, એટલે 360 પ્લસનું કેવું થઈ જશે? માઇનસ 310. માટે એક્સ બરાબર 360માંથી 310 બાદ કરો કેટલા આવશે? તો કે 50 અંશ. તો એક્સ બરાબર મૂલ્ય તમારું શું આવશે મિત્રો? 50 આવશે. મિત્રો પ્રશ્ન નંબર બીજો, કે નીચે પ્રમાણેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ શોધો. હવે મિત્રો નિયમિત બહુકોણ એ આગળના સ્વાધ્યાયમાં આપણે ભણી ગયેલા છે. ભાઈ નિયમિત બહુકોણ કોને કહેવાય? તો કે જે બહુકોણ સમબાજુ અને સમકોણી હોય, સમબાજુ અને સમકોણી, અથવા એની બધી બાજુઓના માપ સરખા હોય અને અંદરના ખૂણા સરખા હોય એને કહેવાય નિયમિત બહુકોણ. હવે આપણે કેટલો આપેલો છે? એ બરાબર પહેલો પ્રશ્ન, એ બરાબર 9 બાજુ. હવે મિત્રો તમે આકૃતિમાં જો તો આકૃતિમાં બાજુ કેટલી છે? 1, આ બીજી અને ત્રીજી, આ 3 બાજુ છે. તો કે હા, હવે 3 બાજુ આપણે કીધું કે બધી બાજુઓનો માપ સમાન હોય અને એના ખૂણા પણ કેવો હોય? સમાન હોય. હવે મિત્રો અહીંયા શું આપેલું છે? આ બહિષ્કોણ છે અને અંદરના ખૂણા એટલે કેવા થયા? અંતઃકોણ થયા છે. બરાબર. એટલે મિત્રો જોજો કે જે બહુકોણને જેટલી બાજુ હોય, જે બહુકોણને જેટલી બાજુ હોય તેટલા જ અંતઃકોણો હોય. તો બાજુ કેટલી? 3 છે, અંતઃકોણ એટલા 3 છે. તો એના બહિષ્કોણ પણ કેટલા થયા? તો કે બહિષ્કોણ પણ એના કેટલા થયા? 3 થયા છે. એટલે કે જે બહુકોણને જેટલી બાજુ હોય તેટલા અંતઃકોણો અને તેટલા જ બહિષ્કોણો હોય છે. તો મિત્રો અહીં કેટલી બાજુ આપેલી છે? 9 બાજુ આપેલી છે. તો આપણે અહીં લખી શકીએ કે ભાઈ અહીં અહીં 9 બાજુ આપેલી છે, તેથી આ બહુકોણને કુલ 9 બહિષ્કોણ કીધું ને. અહીંયા 3 છે, 3 બહિષ્કોણો છે અને 3 અંતઃકોણ છે. 9 બહિષ્કોણ હોય અને આ બહુકોણ નિયમિત હોવાથી, બાજુ 9 કીધી, નિયમિત હોવાથી દરેક બહિષ્કોણનું માપ સરખું જ રહેવાનું છે, એટલે કે સરખું જ હોય છે. આપણે કીધું જો અહીં 3 બાજુ છે બરાબર, અને 3 ખૂણા, અંતઃકોણો 3 છે અને બહિષ્કોણ બહિષ્કોણ પણ કેટલા તમને આપેલા છે? તો કે 3 આપેલા છે. એટલે કે 9 બાજુ હોય તો એને 9 બહિષ્કોણો હોય, તો એને બહિષ્કોણ માપ સરખું જ રહેવાનું છે. તો કે હવે આપણે મિત્રો કહી શકીએ કે ભાઈ બહિષ્કોણના બધા ખૂણા સરખો કેટલો થાય? કે બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? આપને ખ્યાલ છે ભાઈ, તો તમે પણ કહેશો 360 થાય છે. તો આપણે કેટલી બાજુ આપેલી છે? 9 બાજુ આપેલી છે. તો આપણે સીધો દાખલો ગણી નાખીએ કે ભાઈ બહિષ્કોણનું માપ, કુલ કેટલો સરવાળો થાય? તો કે 360. બાજુ કેટલી આપેલી છે? 9, એને છેદમાં જ આવી ગયા. તો 360 ભાગ્યા 9 કરો કેટલા આવશે? તો કે 40 અંશ થાય છે. એટલે દરેક બહિષ્કોણનું માપ કેટલું હશે? 40 અંશ હશે. એટલે કે 9 બાજુવાળો જે બહિષ્કોણ છે એની 9 બાજુ એટલે કેટલું માપ હશે બહિષ્કોણ માપ? તો કે 40 અંશ આપેલું હશે. મિત્રો
પ્રશ્ન બીજામાં દાખલો નંબર બી કેટલી તો કે 15 બાજુ અહીં બહુકોણને કેટલી બાજુ આપેલી છે 15 તો તમે અહીંયા એન બરાબર 15 પણ લઈ શકો એન એટલે બાજુ તો એન બરાબર 15 પણ તમે લઈ શકો છો એટલે કે 15 બાજુવાળા બહિષ્કોણની સંખ્યા કીધું ને ભાઈ કે નિયમિત બહુકોણ છે એટલે બાજુ પણ સરખી છે એટલે કે જે 15 બાજુ છે તો એને બહિષ્કોણ બહિષ્કોણ સંખ્યા કેટલી હશે તો કે 15 હોય એટલે કેવો થયો નિયમિત બહુકોણ થયો તો કે હા એટલે જો નિયમિત બહુકોણ હોય તો દરેક બહિષ્કોણમાં સરખું હોય કે ન હોય તો કે હોય છે તો બધા જે બહુકોણ છે એ બહિષ્કોણના માપસળો કેટલો થાય તો કે ભાઈ 360 અંશ થાય છે તો આપણે પણ સીધો દાખલો કરી નાખીએ આપણે તમે પણ કરી શકો તો 15 બાજુવાળા બહુકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું આપેલું છે તો કે 360 માપ દરેક માપ 360 હોય બાજુ કેટલી છે તો કે 15 છે તો કે 360 ભાગ્યા 15 કરીએ તો કેટલું આવે તો કે 24 હોય એટલે કે દરેક બહિષ્કોણ કેટલું હોય તો કે 24 અંશ આપેલું હોય પ્રશ્ન ત્રીજો એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય ધ્યાન રાખજો એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 24 અંશ થાય નિયમિત બહુકોણ આપણે ખ્યાલ આવી ગયો મિત્રો તો કે હવે જોઈએ આપણે કે અહીં વાત કોની કે નિયમિત બહુકોણની વાત કરવામાં આવેલી છે તેથી જો નિયમિત બહુકોણ સાથે સાથે નિયમિત બહુકોણ અને તેની દરેક બહિષ્કોણનું માપ સરખું હોય તો કે હોય છે ભાઈ તો બહુકોણના જે બધા બહિષ્કોણનો માપસળ કેટલો થાય તો કે 360 થાય હવે ધારો કે આપણે જે નિયમિત બહુકોણ છે એને એન બાજુ લઈએ આપણે કેટલી એન બાજુઓ છે તો બહિષ્કોણ પણ એન બહિષ્કોણ થશે કે નહીં થાય તો કે દરેક બાજુ બહિષ્કોણ સમાન છે એટલા માટે તો સીધું મિત્રો આપણે ગણતરી કરીએ એકદમ સરળ રીતે તો અહીંયા કરી શકીએ કે બહુકોણના બહિષ્કોણનું માપ કેટલું આપેલું છે તો કે 24 અંશ આપેલું છે બરાબર ગોતવાનું છે આપણે તો કે બહુકોણની બાજુ કેટલી બાજુ હોય તો કે પહેલાં આપણે ખૂણાની સંખ્યા ગોતલે ખૂણા મળી જાય ઓટોમેટિક બાજુ મળી જશે તો બહુકોણના ખૂણાની સંખ્યા તો કે માપ કેટલું છે તો કે 360 બહિષ્કોણના બધા ખૂણાનું એના છેદમાં કેટલા મૂક્યું છે એના 24 તો કેટલા આવશે તો કે 15 ખૂણા આવશે તો નિયમિત બહુકોણ જે તમને આપવામાં આવેલો છે એ નિયમિત બહુકોણને જેટલા ખૂણા હોય તેટલી બાજુ હોય કે ન હોય તો બાજુ પણ કેટલી થશે તો કે 15 બાજુ હોય મિત્રો પ્રશ્ન નંબર 4 એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના દરેક અંતકોણનું માપ 165 થાય હવે વાત કરી છે નિયમિત બહુકોણ હવે આ જે બહુકોણ છે કેવો છે નિયમિત આપવામાં આવેલો છે અને તેના દરેક અંતકોણનું માપ કેટલું આપેલું છે 165 છે હવે મિત્રો આ એક આકૃતિ તમે જોઈ દોરેલી છે હવે આ જે આકૃતિ આપણે દોરવામાં આવેલી છે બરાબર છે એનો જે અંદરનો ખૂણો એટલે અંતકોણ છે કેટલો આપેલો 165 આપેલો છે તો આ બહિષ્કોણ થયો તો આ બંને કેવા થયો અંતકોણ તો એનો બંને સરળ કેટલો થાય 180 થાય છે તો કે અંદરનો ખૂણો જે 165 હોય તો આ ખૂણો બહિષ્કોણ કેટલા અંશનો થાય તો કે મળી જાય આપણે આરામથી કઈ રીતે તો કે 180માંથી 165 બાદ કરો તો આ બહિષ્કોણ મળી જાય તો આપણે એ મિત્રો લખી શકીએ કે હવે બહુકોણના દરેક બહિષ્કોણનું માપ બરાબર બંને માપસળ કરતા 180 એમાંથી એક માપ 165 આપેલું છે તો કે હા
165 बात करो तो કેટલા આવશે તો કે 15 અંશ તમને મળી શકશે તો કે દરેક બહિષ્કોમાં કેટલું હોય તો કે 15 અંશ હોય છે હવે આપણે મિત્રો કીધું કે જે આ જે અંત આપણે પૂરો કરી નાખીએ બરાબર છે તો ત્રણ બાજુ ચાર બાજુ પાંચ ગમે એટલી બાજુ n બાજુ આ બધી બાજુ કેટલો થાય તો કે 360 અંશ થાય છે તો આપણે મિત્રો કે બહુકોણના બધા બહિષ્કોણનો માપસળ કેટલો થાય 360 થાય છે તો હવે આપણે આરામથી મળી જાય ભાઈ કે ભાઈ બહુકોણમાં બહુકોણની બાજુની સંખ્યા બાજુઓની સંખ્યા બરાબર શું કરવાનું તો કે બહિષ્કોણનો સળ કેટલો હતો 360 એના જ છેદમાં 15 તો કેટલા આવશે મિત્રો 24 આવી જશે તો આ બહુકોણને કેટલી બાજુ હોય તો કે 24 બાજુઓ